हेलो एंड वेलकम टू ऑल माय डियर बच्चा पार्टी धोरण 11 साइंस मारा वाला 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 बाळको हूँ तमे अने आपणो फिजिक्स राइट चाली रह्यो छे सरस रीते चैप्टर नंबर 8 राइट ने तो ट्राई करिए आगळ वधवानो सौथी पहेला वधारानी वातो ओछी राइट ने तो अत्यार सुधीमां आपणे त्रण ग्रहोनी गति माटेना नियमो जोया केप्लरनो पहेलो नियम बधा ज ग्रह एवी लंब वृत्तीय कक्षामां भ्रमण करे जेना एक केन्द्र पर सूर्य होय राइट लंब वृत्तीय कक्षा राइट ने बीजो सूर्य ने ग्रह ने जोड़ती रेखा एकम समय में आत्रेल अथवा समान समय में आत्रेल क्षेत्रफल समान होय छे एनी साथे नु सूत्र मारा वाला बच्चाओ डी ए बाय डी टी इज इक्वल टू एल अपॉन ट्वाइस एम अने कोणीय वेगमान संरक्षण ना नियम नो भौतिक अर्थघटन कहे छे राइट त्रीजो नियम शू छे त्रीजो नियम तो टी स्क्वेर इज प्रपोर्शनल टू आर क्यू ग्रह के जे सूर्यनी आसपास भ्रमण करे छे एना परिभ्रमणना आवर्तकाळनो वर्ग ए एनी अर्धदीर्घ कक्षाना घनना संप्रमाणमां होय छे टी स्क्वेर इज प्रपोर्शनल टू आर क्यू राइट आवुं बधुं तमारी पासे होवुं जरूरी छे समजवुं जरूरी छे राइट ने ओके मारा वाला बच्चा पार्टी अबे माहिती एना पछी एना पछी गुरुत्वाकर्षण नो सार्वत्रिक नियम जो हूँ अदिश स्वरूप लखू तो एफ इज इक्वल टू जी एम वन एम टू अपॉन आर स्क्वायर जी गुरुत्वाकर्षण नो सार्वत्रिक अचळांक जेनी वेल्यू 6.67 × 10⁻¹⁻ न्यूटन मीटर स्क्वायर अपॉन किलोग्राम स्क्वायर राइट अभी एनी वेल्यू छे नेक्स्ट अपनी पास बीजी किंमत सूत्र ने सदिश स्वरूप में लखीए तो एफ वन टू सदिश इज इक्वल टू जी एम वन एम टू आर वन टू स्क्वेर करो आर वन टू कैरेट करो ओके कोई एवं कहे सर मारे सदिश नहीं लखवा तो जी एम वन एम टू आर वन टू सदिश कर्या तो आरो एक भाग आने पण मळशे आर वन टू क्लियर कोई एम कहे ना सर मारे वन टू नहीं लखवा तो एनो मतलब एफ वन टू नो मतलब तो तमने खबर छे बीजा दळ वडे पहला दळ पर लागतु बळ बीजा दळ वडे એટલે કે એમ ટુ વડે એમ વન પર લાગતુ બળ રાઈટ ઓકે મારા વાલા બચ્ચા ઓલરેડી તો આનો જવાબ હવે જો હું એફ વન ટુ ને આવી રીતના લખું જી એમ વન એમ ટુ અહીંયા આર વન ટુ ની જગ્યાએ જો હું આર ટુ વન કરી દઉં મારા વાલાઓ તો મારે આગળ માઇનસ ની સાથે મૂકવી राइट अने अंते पाछु आ तो खरुं छे ओके अहींया 2 1 अहींया 1 2 कोई फरक नहीं केम सदिश अदिश कोई डिफरेंस नहीं राइट आना पछी बे महत्वना मुद्दा मैं तमने कीधा था जो आ महत्वना मुद्दा नी अंदर धारो के मारी पासे आवो एक गोळो छे लखुं छुं घन गोळो वाला मित्रों घन गोळो एनो मतलब पृथ्वीना गोळा जेवो गोळो छे राइट अंदर थी सॉलिड छे हवे धारो के आनु दळ m होय अहीया बार दळ स्मॉल m होय आनु केंद्र अहीया छे आ बन्ने ने जोड़तो अंतर r होय तो आना वडे आनी ऊपर लागतु बळ केटलु तो एनु सूत्र थाय f इज इक्वल टू g m m अपॉन r स्क्वायर एनो मतलब कि जाने के बधुं ज दळ ए आना केंद्र पर केंद्रित થયેલું હોય તેમ માનવામાં આવે છે બધું જ દળ આના કેન્દ્ર પર કેન્દ્રિત થયેલું હોય એમ માની અને આ આની ઉપર બળ લગાડે છે રાઈટ બીજી વાત આપણે કરી હતી યાદ કરો ગોલીય કવચ રાઈટ આ છે ગોલીય કવચ ઘનગોળ હવે ધારો કે મારી પાસે આ ગોલીય કવચનું દળ અહીંયા m છે આના કેન્દ્રથી આ જેટલા અંતરે m દળ છે તો સેમ ફોર્મ્યુલા તમે અહીંયા પણ લગાડી શકશો f is equal to g m m upon r square પણ જો કોઈ પદાર્થ આ પણ ગોલીય કવચ જ છે हवे जो कोई कण आनी अंदर होय अने नु दळ m होय अने आनु दळ m छे तो आ कण पर आ कवच वडे लागतु परिणामी बळ f = 0 थाय आ परिणाम
તમને તમારી સ્કિલ ડેવલપ કરવામાં મદદ કરે છે. રાઈટ, સ્કિલ જે ક્યાં જરૂર છે? એમસીક્યુ માટે, જેની જરૂર એમસીક્યુ માટે છે. રાઈટ, ઓકે, ધેટ્સ ઇટ. આપણું રિવિઝન થઈ ગયું. જોઈ લો કેટલો સમય થાય, કેવું મેમરીમાં સેટ થઈ જાય બધું. હવે આટલો સમય તો મારા વાલા તમારી પાસે હોય છે, ફાળવી લો ને યાર, પ્લીઝ. રિક્વેસ્ટ, જેન્યુઅન રિક્વેસ્ટ થઈ જશે ને બસ, તો પછી તમને રોકી નહીં શકે. છેલ્લા ચેપ્ટરના જે બબ્બે ત્રણ ત્રણ પ્રશ્નો જે એમસીક્યુ લેવલ વાળા મળે છે, નીટમાં બહુ જ સરસ રીતે અપ્લાય થઈ જાય. જેડબલી લેવલે એકાદ પ્રશ્ન હોય છે, પણ થોડો સ્ટ્રોંગ હોય છે. રાઈટ, કારણ એન્જિનિયર બનવાના ભાઈ તમે, રાઈટ ને, આઈઆઈટીએન્સ બનવાના તમે, એનઆઈટીએન્સ બનવાના, ટ્રિપલ આઈટીએન્સ બનવાના, બધી બહુ કોલેજીસ છે ભાઈ, કામ થઈ જ જશે તમારું. રાઈટ, ભલે બચ્ચો, નેક્સ્ટ ટોપિક આપણી પાસે છે 8.4, જેનું નામ છે ગુરુત્વાકર્ષી અચળાંક. હવે આપણે જે કેપિટલ જી લખીએ છીએ એની વાત કરી રહ્યા છીએ. સૌ પ્રથમ આ મૂલ્ય કેવેન્ડિશ નામના વૈજ્ઞાનિકે મેળવવાનો પ્રયત્ન કર્યો. વાલા બાળકો, આના પહેલા ઘણા બધા વૈજ્ઞાનિકોએ પ્રયત્ન કર્યા હતા, પણ એમને એક્ઝેક્ટ પરફેક્ટ મૂલ્ય મળી શક્યું નહોતું. કેવેન્ડિશે જે ઐતિહાસિક પ્રયોગ જે તે સમયે કર્યો હતો, એનું નાનું સરખું નિરૂપણ અને એમાં જે ફંડામેન્ટલ એટલે જે કન્સેપ્ટનો યુઝ થયો હતો, એ આપણે અત્યારે ડિસ્કસ કરવાના, અને કેવી રીતે મળે એનું સૂત્ર લખીશું આપણે. રાઈટ, ઓકે, કન્સેપ્ટ બહુ જ સહેલો છે, એકદમ સરળ ભાષામાં. કેવું પેલી વાર્તા કહેતા હોય એના જેવું હું તમને છેલ્લે કહી દઈશ જવાબ. આપણી ભાષામાં ભૌતિક વિજ્ઞાનના શબ્દો ઉમેરી રજૂ કરી દેવાનો કાર્યક્રમ પૂરો. રાઈટ, ઓકે, અહીંયા જે એમના ઐતિહાસિક પ્રયોગનો ડાયગ્રામ બનાવવા જઈ રહ્યો છું ને, એ થ્રી ડાયમેન્શન છે, પણ અહીંયા મારે બોર્ડ પર તો ટુડીમાં દોરવો પડે. રાઈટ, તો હવે ટુડી ડાયગ્રામ કેવો હોઈ શકે? તો સૌથી પહેલા મારી પાસે અહીંયા આવો એક દ્રઢ આધાર છે. દ્રઢ આધાર એટલે આપણી છત, ખીલ્લી, આવું તેવું લઈ શકાય, જ્યાંથી એને, ધેટ મીન્સ એક તારને, એક પાતળા તારને અહીંયાથી લટકાવેલો છે. રાઈટ, આ પાતળા તારની સાથે બે નાના ગોળાઓને જોડવા માટે એક સળિયો, સળિયો એટલે બહુ જાડો નહીં, હો ભાઈ, આ તાર જેવો જ, પણ આ બે દળને અહીંયા ખમી શકે એવો. રાઈટ, આ સળિયાની, આખા સળિયાની લંબાઈ એમ છે. હવે મારી પાસે અહીંયા એક નાનું દળ છે, રાઈટ, અને અહીંયા બીજું એક દળ છે. રાઈટ, આ દળ નાના છે એટલે હું બંનેને એમ અને એમ વડે દર્શાવીશ. હવે આ નાના દળ કે જે અહીંયા મૂક્યા છે એમ અને એમ, એમના જો હું સ્થાન કહી દઉં તો આનું સ્થાન એ છે અને આનું સ્થાન બી છે, એટલે આ એબી એ સળિયો છે જેની લંબાઈ આપણને એલ મળી છે. એની સામે જો હું તમને આકૃતિ બતાવવાનો પ્રયત્ન કરું તો આવું થયું, આ તાર બરાબર, એની નીચે આ સળિયો, એક નાનો ગોળો અહીંયા અને એક નાનો ગોળો અહીંયા. હવે બીજા બે ગોળા, એક આ બાજુ અને એક આ બાજુ, જેનું દળ વધારે હોય, મોટા હોય એવા બે ગોળા લઈએ છે, લે પીબીમાંથી બનાવેલા હોય શિશુ. રાઈટ, કેમ? તો કે એની ઘનતા વધારે છે પ્રમાણમાં, એટલે દળ નાનું હોય ને તોય, ધેટ મીન્સ કદ નાનું હોય તોય દળ બહુ હોય એની અંદર. કેમ? તો કે ઘનતા વધારે છે. તો એવા બે ગોળાઓને આપણે અહીંયા રજૂ કરીએ છીએ. હવે મારે મૂકવાના ક્યાં? તો કે એકને આ બાજુ અને એકને એની પાછળ. રાઈટ, તો હવે આપણી પાસે આવા બે ગોળાઓ છે. ધ્યાન રાખજો, આ નીચે નથી અને આ ઉપર નથી, હો, ધ્યાન રાખજો, ફરીથી બોલી રહ્યો છું, સમજવામાં, કન્સેપ્ટમાં ભૂલ ના થવી જોઈએ. આ તાર આનાથી આ બાજુએ એક ગોળો અહીંયા છે, નાનાથી બીજી બાજુએ ગોળો અહીંયા છે. થ્રી ડાયમેન્શન કહું તો આનાથી આગળ આ બાજુ છે, નાનાથી પાછળ અંદરની સાઈડ. આવી રીતના બે ગોળાઓને અહીંયા મૂકવામાં ના સાંભળ્યા, મૂકવામાં આવેલા છે. રાઈટ, ઓકે, તો હવે આ બે ગોળા વચ્ચેનું જે અંતર છે અહીંયાથી આટલું, તો એ બે વચ્ચેનું અંતર મારી પાસે ડી છે. રાઈટ, પણ એ અંતર આમ છે, હું મેં ત્રીજી ચોથી વાર બોલી રહ્યો છું, ઘણા બધા બાળકોને કન્ફ્યુઝન થાય છે, એ ના થવું જોઈએ. રાઈટ, તો આના વડે આની ઉપર આકર્ષણ. રાઈટ, આના વડે આની ઉપર આકર્ષણ એટલે આમ પાછળ થયું. શું જોયું તમે? આ અને આ બાજુ બળ લગાડે, આ અને આ બાજુ બળ લગાડે, કેવી ગતિ થઈ? ચાક ગતિ થઈ, ટોર્ક લાગ્યું, બળયુગમાં થઈ ગયું, બસ કન્સેપ્ટ પૂરો. કન્સેપ્ટ પૂરો, તમારો જવાબ પણ રેડી થઈ ગયો.
राइट ने, बस तो आ समझूती छे, कोई अहीं ना मूकवा होय आ गोळा तो आ स्थान पर तमे विचारी शको एम छो। आ बीजुं स्थान बताव्युं छे तमारी बुक प्रमाणे जई रह्या छे, आपणे तमने बिलकुल पहेलेथी कीधुं छे आपणे 100% टेक्स्ट बुक ने फॉलो करवानी छे, राइट। तो आ परिस्थितिमां मारी पासे वर्णन आवे आकृति, बस आकृतिनुं वर्णन हार्डली 5-6 वाक्य। आकृतिमां કેવેન્ડિશના ઐતિહાસિક પ્રયોગની ગોઠવણી દર્શાવે છે, જેમાં દ્રઢ આધારથી એક પાતળા તારની મદદથી તેના બીજા છેડે, એક પાતળા તારને લટકાવે છે, તેના બીજા છેડે એ બી એક પાતળો સળિયો છે, તેના બંને છેડે એમ દળના બે પદાર્થ જડેલા અથવા જોડેલા છે, તેની વિરુદ્ધ બાજુએ એટલે એ અને બીની વિરુદ્ધ બાજુએ એમ દળના બે ગોળાઓને મૂકવામાં આવે છે, લાવવામાં આવે છે, આવા ગોળાઓ વડે એ અને બી પાસેના ગોળા ઉપર બળ લાગે છે। ધેટ્સ ઇટ, તમારું વર્ણન પૂરું થઈ ગયું। હવે ફિઝિક્સ શરૂ, આકૃતિ ઉપરથી વર્ણન કોઈ પણ બોલી શકે। હવે સ્ટેપ ફિઝિક્સ, અહીંયાના બે ગોળા, આ ગોળાના સ્થાનને હું S1 કહી લઉં અને આના સ્થાનને હું S2 કહી લઉં। S1 અને S2 બે ગોળાઓ પરસ્પર વિરુદ્ધ દિશામાં A અને B ઉપર બળ લગાડે છે, A અને B પર પરસ્પર વિરુદ્ધ દિશામાં બળ લગાડે છે। આ બળને કારણે તારમાં વળ ચડે છે અને બળયુગ્મ ઉત્પન્ન થાય છે, તારમાં નહીં અહીંયા બળયુગ્મ ઉત્પન્ન થાય છે, જેના પરિણામ સ્વરૂપ આ એ બી વિભાગ એ ચાક ગતિ કરી શકે છે। ચાક ગતિ એટલે કે આખું વર્તુળ નહીં ભાઈ, અહીંથી ખાલી જસ્ટ આટલું આપણે આવું જ લખવાનું છે કે S1 અને S2 પાસેના ગોળા વડે, S1 અને S2 પાસેના ગોળા વડે એ અને બી ઉપર સમાન મૂલ્યનું અને પરસ્પર વિરુદ્ધ દિશામાંનું બળ લાગે છે, જેનું સૂત્ર F is equal to G M M upon D square છે। આ બળ નું મૂલ્ય સમાન અને દિશા વિરુદ્ધ છે અને પરિણામ સ્વરૂપ ટોર્ક ઉત્પન્ન થાય છે। ટોર્ક ઉત્પન્ન થાય, આ ટોર્કને બીજું નામ બળયુગ્મ પણ આપી શકાય, માટે ટોર્ક ઇઝ ઇક્વલ ટુ એફ ઇન્ટુ એમ। સૂત્ર તો તમને ખબર જ છે 7માં ચેપ્ટર પરથી, બળ ગુણાકારમાં અંતર, કેવું લંબ અંતર, તો બળ ગુણાકારમાં લંબ અંતર વાલાઓ બળનું સૂત્ર છે તમારી પાસે જી એમ એમ અપોન ડી સ્ક્વેર ઇન્ટુ એલ, સમીકરણ નંબર 1। તારમાં વળ ચડે છે, હવે તારમાં વળ ચડવું એનો મતલબ ખબર તમને, આ તાર હોય આવી રીતના અને એથી આમ ફરે એને વળ ચડે કહેવાય। આપણા કાપડ કપડા સીવવામાં જે દોરી વપરાય છે એની નીચે નાનો સરખો પથ્થર બાંધીને આમ ખાલી પકડી રાખશો ને તો આમ ફરતું હશે, રાઈટ, છોડી દેવાનો છે પથ્થરને, પકડી નથી રાખવાનો, છોડી દેવા, તો કાં તો આમ ફરે કાં તો આમ ફરે, આ વળ ઉકેલાય છે કાં તો વળ ચડે છે, આ વળ કહેવાય। તો આ સળિયાઓ આવી રીતના ભ્રમણ કરે તો આ તારની અંદર વળ ચડે છે, બરાબર। ગુજરાતીમાં ઓટા આવી જાય ભાઈ, ઓટા, બસ એ ઓટાને ભૌતિક વિજ્ઞાનની ભાષામાં વળ કહેવાય, રાઈટ। તો એના કારણે અહીંયા પુનઃસ્થાપક ટોર્ક ઉદ્ભવે છે, પુનઃસ્થાપક ટોર્ક। આ પુનઃસ્થાપક ટોર્ક કેટલું થાય તો કે ટોર્ક ડેસ ઇઝ ઇક્વલ ટુ કે ઇન્ટુ થીટા, નંબર 2। વાલા બચ્ચાઓ આ કે શું છે તો લખી શકાય, જ્યાં કે બરાબર વળ અચળાંક, જેવો સ્પ્રિંગમાં આવ્યો તો ને બળ અચળાંક, એવો અહીંયા વળ અચળાંક છે, અને અનુરૂપ રેખીય ગતિમાં જો હું સૂત્ર લખું તો એફ ઇઝ ઇક્વલ ટુ માઇનસ કેએક્સ, આને બળ બળ એફ વાળો બળ અચળાંક કીધો તો અહીંયા વળ શબ્દ છે। ક્યારેક પ્રશ્ન પૂછાય છે કે આ વળ અચળાંકનો એકમ શું થાય, વાલા બચ્ચાઓ વળ અચળાંકનું સૂત્ર લખું તો કે ઇઝ ઇક્વલ ટુ ટોર્ક ડેશ ના છેદમાં થીટા, તો આના ઉપરથી એનો એકમ થાય જુલ અપોન રેડિયન, એનું પારિવારિક સૂત્ર શું થાય તો કે એમ 1 L2 T-.
राइट, बस आवुं थोड़ुं घणुं याद राखो तो तमने क्यारे तकलीफ नहीं पड़े, राइट है? बस हवे केवेंडिसे एवुं विचार्युं कि जो आ संतुलन अवस्था होय तो शुं थाय, तो अहींया लखी शकाय के संतुलित अवस्थामां, संतुलित अवस्थामां बन्ने टॉर्क ना मूल्य समान थवा जोईए। That's it। हवे जो बन्ने टॉर्क समान थाय तो समीकरण एक अने बे परथी GMM GMML अपॉन डी स्क्वेर इट इज इक्वल टू के थीटा, देयरफॉर जी इज इक्वल टू बधु लई जवा बाजू के थीटा डी स्क्वेर एम एम। दैट्स इट मारा वाला बच्चों, समीकरण नंबर समझाई गई बात। हवे मारी पासे आजे माहिती आवी, एमांथी हूँ शू जाणू छू कहू तमने, एक तो आ गोळा नू दळ एम खबर छे, बीजो नाना गोळा नू दळ पण खबर छे, त्रीजो एल सळियानी लंबाई पण खबर छे, चौथो डी आ बे वच्चेनू अंतर पण खबर छे, जे खबर नथी आ के अने थीटा खबर नथी। तो केवेंडिसे आ के अने थीटा अलग प्रयोगो द्वारा मेळवी लीधा। હવે કેવા અને કેટલા પ્રયોગો હતા એની આપણે હમણાં ચિંતા નહીં કરીએ, 11મું ધોરણ છે, બહુ આડું અવળું વિચારીશું તો મેઇન થિયરી જતી રહેશે, નવું કંઈક પાછું વિચારાશે, એટલે હમણાં કશું જ નહીં। કેવેન્ડિસે અલગ પ્રયોગો દ્વારા કે અને થીટા મેળવી લીધા, જાણીતું ટોર્ક લગાડો તો કે ખબર પડે, કે ખબર પડી જાય તો થીટા પણ ખબર પડી જાય, રાઈટ? અલગ રીત છે એની, પ્રયોગ પણ છે, સમજી શકાય એવો છે, પણ જરૂર નથી, એટલે આપણે કોઈ વધારાનું ડિસ્કશન નથી કરવું, કન્ફ્યુઝન જરાય ના થવું છે। આ સૂત્ર ઉપરથી બધી માહિતી મળી જાય તો જી મળી ગયો। હવે આમાં આવતો અચળાંક કોઈ જગ્યાએ ગ્રહ બદલાય તો પણ બદલાતો નથી, એવું તમે જોયું? ક્યાંય કશું બદલાશે, અહીંથી ચંદ્ર પર જાઓ, મંગળ પર જાઓ, ગમે તે ગ્રહ પર જાઓ, આમાંની કોઈ કિંમત બદલાય નહીં। અને એના પરિણામ સ્વરૂપ કહેવામાં આવે છે કે જીએ કેવેન્ડિસનું સૌ પ્રથમ મૂલ્ય, કેવેન્ડિસે જી ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક અચળાંકનું મૂલ્ય સૌ પ્રથમ મેળવ્યું। કેટલાક પુસ્તકોમાં લખેલું છે, બુક્સમાં લખેલું છે, ઇંગ્લિશ બુકમાં, કે કેવેન્ડિસે, આ હું ગુજરાતી બોલું છું, એમણે અંગ્રેજીમાં લખ્યું, કેવેન્ડિસે પૃથ્વીનું વજન કર્યું, પૃથ્વીનું વજન, કારણ કે એમજી જેવું થઈ ગયું, રાઈટ? એમજી જેવું થઈ ગયું એટલા માટે, ફાઇન? સો સરસ મજાનો પ્રશ્ન, ઘણી બધી થિયરી તમારે અંદર ઇન્સર્ટ કરવાની। હવે જો તમે આટલું જ લખો ને, થિયરી 3 માર્ક્સની હોય તો એક મળે, જો આ થિયરી 3 માર્ક્સની હોય તો તમને એક જ માર્ક્સ મળવા માટે પાત્ર છો। તમે કોઈ ફિઝિક્સ, કોઈ વર્ણન, ક્યાંય કશું લખ્યું જ નથી વાલાઓને, હાઉ ડુ યુ એક્સપેક્ટ યુ આર ગેટિંગ 3 out of 3? નોટ પોસિબલ, ક્યારેય શક્ય નથી। એટલે હું જે બોલી જઉં છું એ શબ્દો તમારે લખવા પડે, હું અહીંયા એ બધું ઇન્સર્ટ કરી શકું એવી શક્યતા પ્રમાણમાં ઓછી છે। તમારે એ પ્રેક્ટિસ કરવી પડે, કારણ તમારે માર્ક્સ મેળવવા। હવે હું લખોય ખરો, બોલું પણ ખરો, સમજાવું પણ ખરો, તો આ થિયરી કમ્પ્લીટ કરતા 1 કલાકથી વધારે સમય જાય, શું કાઢ્યું આપણે? કઈ નહીં। ક્યારેક ભારે શબ્દો, વર્ણનના શબ્દો આવે છે તો હું લખું જ છું, ક્યાં ક્યાં, ક્લિયર? ઓકે, સો ફોટો ફોટો લઈ લેજો, ક્લિયર ને? નેક્સ્ટ આગળની થિયરી પર જઈએ પાછા, હે ને? નેક્સ્ટ ટોપિક પર વાલા બચ્ચાઓ, શું છે આપણી પાસે? તો પૃથ્વીના ગુરુત્વથી ઉદ્ભવતો પ્રવેગ, પૃથ્વીને પોતાનું ગુરુત્વાકર્ષી બળ છે, જ્યાં બળ લાગે ત્યાં પ્રવેગ હોય, હોય ને હોય જ, બસ। તો આ પ્રવેગ કેવી રીતના ઉદ્ભવે છે એની થોડીક સમજૂતી, એની સાથે એનું સૂત્ર મેળવવાની રીત 2 થી 3 માર્ક્સમાં પૂછાઈ શકે। સૌથી પહેલા આપણે જાણીએ છીએ કે પૃથ્વી એક ઘન ગોળો છે, આ ઘન ગોળો જો હું દર્શાવું તો આવી રીતના બનાવી શકું, આ પૃથ્વી એક ઘન ગોળો મેં દર્શાવ્યો, આ ગોળાને, આગળનો કન્સેપ્ટ આવ્યો એકદમ જલ્દી, આ ઘન ગોળાને હું ઘણી બધી
वधती जती त्रिज्या होना गोलीय कवचनो बनेलो कल्पी शको। घनी बधी वधती जती त्रिज्या नी कवच सौथी नानी कवच केंद्र पर अहिया एनाथी मोटी कवच एनाथी मोटी कवच एनाथी मोटी कवच एनाथी मोटी अने सौथी छेल्ली कवच बारमी सपाटी। एटले सौथी नानी कवच केंद्र पर ने जेम बार जता जाओ तेम तेम कवच नी त्रिज्या वधती जाय छे। क्लियर। हवे आपणे आ गोळानी अंदर एक स्मॉल आर त्रिज्यानो स्थानो विचार करी रह्या छीए। आ केंद्र अने एनाथी आ अंतर आ आ स्थान जेने हुं नाम आपीश पी के ज्यां एम जेटलू दळ रहेलू छे। आ वर्णन ज अहींथी लखवानुं, तमारे क्यांय शब्दो शोधवा जवाना नहीं मारा वालो। તમે બે વસ્તુને અલગ વિચારો છો ને એટલે મગજને સ્ટ્રેસ વધારે આપવો પડે છે ને ફિઝિક્સ ત્યાં તકલીફ વાળું બને છે। જો તમારે ફિઝિક્સને સહેલું બનાવવું છે તો એકદમ સરળ ઉપાય એનો શું છે? તો કે વાલાઓ, એકદમ સરળ ઉપાય અને શબ્દોની સાથે જોડીને વર્ણન લખવાની શરૂઆત કરી દેવાય, બસ ક્યારેય ભારરૂપ નહીં થાય। ઓકે, સૂત્રો ક્યાંથી આવ્યા? તો આપણે જે જરૂરિયાત છે એ વિચારો કે મારે આ જોઈએ છે તો હું કેવા સ્ટેપમાં જઈશ, બસ ત્યાં ફિઝિક્સનું કામ પૂરું થઈ જાય। પણ બધા શું કરે છે? હામટુ એકી વાતના બધું ગોખવાની કોશિશ કરે છે, ત્યાં તમે ભૂલા પડી જાઓ છો। ઓકે, તો હવે આપણે આ વર્ણન કર્યું રાઈટ, એની સાથે સાથે આ ગોળો આખો સેનો છે વાલાઓ, તો કે પૃથ્વીનો છે તો એની ત્રિજ્યા આરી થશે। પૃથ્વીનો ગોળો છે તો એનું દળ થઈ શકશે એમી, આ આર ત્રિજ્યાનો ગોળો છે તો એનું દળ થઈ શકશે એમાં। બસ આનું વર્ણન તમારે લખવાનું રહેશે, જે હું બોલું છું સાંભળજો બરાબર। આકૃતિમાં પૃથ્વીના ગોળાને દર્શાવેલ છે, તેની ત્રિજ્યા આરી અને તેનું દળ એમ છે। પૃથ્વીના આ ગોળાને તેના કેન્દ્રથી વધતી જતી ત્રિજ્યાવાળી ગોલીય કવચનો બનેલો કલ્પી શકાય। સૌથી નાની કવચ એના કેન્દ્ર પર અને સૌથી મોટી કવચ એ પૃથ્વીની સપાટી છે। આ પૃથ્વીના ગોળાની અંદર તેના કેન્દ્રથી આર જેટલા અંતરે એક એમ દળનો પદાર્થ પી સ્થાન પર મૂકેલો લેવામાં આવે છે। આ દળ એ પૃથ્વીની જે બહારની કવચ છે, આર અંતરથી બહારની કવચ છે, તે તેની પર બળ લગાડી શકશે નહીં। યાદ કરો, ગોલીય કવચની અંદરનું બિંદુ હોય ત્યાં કોઈ બળ લાગે નહીં। એનો મતલબ કે આ એમ દળના પદાર્થ પર આર ત્રિજ્યાનો ગોળો બળ લગાડી શકશે। બસ આ વર્ણનના જે હું બે વાક્યો બોલ્યો એ કમ્પ્લીટ એવી જ રીતે લખાવવા જોઈએ। આગળનું વર્ણન તો આકૃતિ ઉપરથી લખી દીધું। ઓકે, વર્ણનના શબ્દો શું બોલ્યો? તો આર ત્રિજ્યાના ગોળાની બહારની કવચ એમ દળ પર બળ લગાડશે નહીં। હવે કેમ નહીં લગાડે એ તો આગળ સમજી લીધું, ફરી અહીંથી નહીં ઉમેરવાનું। માટે એમ દળ પર સ્મોલાર ત્રિજ્યાના ગોળાના એમ આર દળ વડે ગુરુત્વાકર્ષી બળ લાગે, ધેટ્સ ઇટ। માટે એ બળને હું એફ આર કહી દઉં, અથવા તો એ બળને હું ખાલી એફ પણ કહી શકું છું। તો એફ ઇઝ ઇક્વલ ટુ જી એમ આર એમ અપોન આર સ્ક્વેર, સમીકરણ નંબર જી તો ખબર છે। એમ આર નો મતલબ આ ગોળાનો દળ, એમ બારનું જે દળ અહીંયા મૂક્યું છે તે, અને આર એટલે અંતર। ક્લિયર, કન્સેપ્ટ થોડો બદલાશે હવે। કેમ? તો કે ભાઈ મને આ દળ શોધવું છે, કેવી રીતે શોધીશ?
के पत्थर एक पदार्थ पृथ्वी ना सपाटी थी क्या मुक्यो एक किलोमीटर बे किलोमीटर पचास किलोमीटर क्या मुक्यो मन नहीं कहू तो हवे मारे दल शोधवु छे तो एना माटेनो कंसेप्ट विचारी राइट ध्यान राखजो पृथ्वी नु दल केटलाक नु नाम पृथ्वी होय छे पृथ्वी नु दल एम ई इज इक्वल टू नॉर्मल सामान्य सूत्र पृथ्वी नु कद गुणाकार में पृथ्वी की घनता माटे एम इज इक्वल टू पृथ्वी नु कद 4/3 पाई आर क्यू अने पृथ्वी की घनता एटले के रो समीकरण नंबर राइट माटे हवे मारी पासे आर नो स्क्वेर इज इक्वल सॉरी मारे तो घनता जोईए छे माटे रो इज इक्वल टू एम ई अपॉन 4/3 पाई आर क्यू समीकरण नंबर दैट्स इट क्लियर हवे आ सूत्र नो उपयोग करीने हूं एम आर दल पण शोधी शकीश राइट समीकरण बे पर थी आर त्रिज्या ना पृथ्वी ना गोला नु दल शू थई शकशे जेने हूं नाम आपीश एम आर हवे जो आखो गोळो होय तो त्रिज्या आर ई थाय आ नानो गोळो छे जेनी त्रिज्या आर छे तो हवे एम आर इज इक्वल टू हूँ आनी साथे सूत्र में जवा मांगु छू तो 4/3 पाई आर ई नी जग्याए आवशे आर क्यूब अने एनी साथे आवशे रो समीकरण नंबर 4 क्लियर अने कट आ एम आर नी किंमत समीकरण 1 मां मूकता राइट तो हवे मारी पासे समझूती मां समीकरण 4 ने 1 मां मूकता राइट तो हवे मारी पासे एफ बराबर जवाब मां आवशे जी ध्यान राखजो 4/3 पाई आर क्यूब रो अपॉन आर स्क्वेर वाला बच्चाओ अहिया क्यूब छे ने अहिया स्क्वेर छे तो आनो जवाब शू थाय तो जवाब थाय जी 4/3 हूं आगळ लेतो 4/3 जी पाई रो इनटू आर बहु अगत्यनु सूत्र थयुं राइट फरीथी लख्या माटे F इज इक्वल टू 4/3 जी पाई रो सूत्र नु कई कंक्लूजन मळे छे जे आगळ उपयोग में आवशे याद राखजो आगळ उपयोग में आवशे कंक्लूजन अहींया लखू छु कि F इज प्रपोर्शनल टू आर बहुज अगत्यनी वात छे F इज प्रपोर्शनल टू आर 4/3 अचळ जी अचळ पाई रो बधुज अचळ छे तो आर पर आ आर छे शु पृथ्वी ना केंद्र थी अंतर राइट आ एवं बतावे छे आ सूत्र के अहिया केंद्र थी जेम जेम तमे दूर जाओ तेम तेम बल वधतो जाय छे केंद्र थी तमे जेम जेम दूर जाओ तेम बल वधतो जाय छे त्रीजी वार बोलू छु केंद्र थी जेम जेम दूर जाओ तेम बल वधतो जाय छे क्या सुधी पृथ्वीनी सपाटी सुधी पृथ्वीनी सपाटी सुधी क्लियर बीजी एक वात जो आर बराबर जीरो जो आर बराबर जीरो तो एफ बराबर जीरो एकदम क्लियर देखाय छे आर नी किंमत जीरो तो बड़नी किंमत पण जीरो क्लियर कोई तकलीफ ना थवी जोईए राइट बहुत सरस आटली माहिती ने आधारे हवे पछी आगळनी जे वात आपणे करवा जई रह्या छीए ए थोड़ी अलग छे पण आ कंसेप्ट मैं तमने समझाय जेनो आगळ उपयोग आवानो छे बिल्कुल सटीक एकदम आना पछी थियरी मां बहु दूर पण नथी वाला बच्चा हवे मारी पासे समीकरण 5 आसे गुरुत्व प्रवेग मेळवानो छे एवुं तो खबर ने ओके बाकी पाछा भूली ना जता आपणी थियरी शुं छे तेम ने तो पाछे तमे तो खूब आई जाओ
કે સરે તો કઈ શીખવાડવાનું શરૂ કર્યું કઈ પહોંચી ગયા એવું ના થવું જોઈએ. આપણે તો આપણો ગોલ યાદ રાખવાનો છે કે આઈ વોન્ટ ટુ બીકમ અ ડોક્ટર, આઈ વોન્ટ ટુ બીકમ એન્જિનિયર, રાઈટ? આઈ વોન્ટ ટુ બીકમ ઇન્વર્ટેડ કોમા, તમારે જે બનવું છે તે, રાઈટ? ઓકે, કમાલ વાળા બચ્ચા, સમીકરણ પાંચમાં હવે હું રો ની કિંમત મૂકીશ અને રો લાવીશ અહીંયાથી સેપરેટલી, એટલા માટે મેં આ સૂત્ર બનાવ્યું. અહીંયાથી અહીંયા જઈ શકતો તો ડાયરેક્ટ, પણ આ વચ્ચે કેમ બનાવી આપ્યું? અહીંયા મૂકવું છે મારે, રાઈટ? તો વાલા મારા એકદમ ડાયા અને વાલા વાલા ભૂલકાઓ, આપણે એવું કરીએ છીએ, જો સમીકરણ પાંચમાં સમીકરણ ત્રણ ને મૂકતા, પાંચમાં કોને મૂકું છું? ત્રણ માટે હવે મને સૂત્ર મળશે એફ નું. એફ ઇઝ ઇક્વલ ટુ, સૂત્ર થઈ જશે જી, સોરી, 4/3 g π, 4/3 g π. કોની કિંમત મૂકવાની? રો ની, રો. ઓકે, ઇન્ટુ એની ડિવાઇડેડ બાય 4/3 π r³ ઇન્ટુ r. શાંતિથી લખવાનું, ભૂલ ના પડવી જોઈએ. પાઈ કેન્સલ, 4/3 કેન્સલ, તો આના ઉપરથી એફ નો આન્સર થઈ જશે એફ ઇઝ ઇક્વલ ટુ જી એની આર અપોન આર ક્યુબ. કશુંક રહી જતું હોય એવું લાગે છે તમને કે નથી લાગતું? ભાઈ તો ક્યાંથી શું રહી ગયું છે બતાવું તમને. જો એફ ઇઝ ઇક્વલ ટુ જી એમ આર એમ અપોન આર સ્ક્વેર, આ તો બધું અલગ હતું, આ અલગ હતું. સમીકરણ ચાર ને એકમાં મૂકતા તો એમ દળ તો અહીં રહી જ ગયું છે, તમે કોઈ બોલતા નથી. કેટલા કે કીધું સર અમે તો બોલેવા, પણ તમે સાંભળ્યું જ નહીં, તમારી ધૂનમાં જ ભણાવો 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 કરતા, રાઈટ ને? તો અહીંયા આપણે એમ કમ્પલસરી લખવું પડે, બરાબર છે? હા, અહીંયા કોઈ ફરક નહીં પડે, રાઈટ? એટલે મારે પાછા એમ ને અહીંયા મૂકવા પડશે, રાઈટ? આ બીજું એક નવું સૂત્ર મળ્યું, ક્લિયર? હવે કન્ડિશન, જો પદાર્થ પૃથ્વીની સપાટી પર હોય, પૃથ્વીની સપાટી પર હોય તો શું થાય? તો કે સર સ્મોલ આર ઇઝ ઇક્વલ ટુ આર થઈ જાય. મતલબ આ સ્મોલ આર વધીને શું થઈ જાય? તો કે આર થઈ જાય, બસ. તો હવે મારી પાસે માહિતીમાં શું આવશે? તો હવે મારી પાસે માહિતીમાં આવશે, માટે એફ ઇઝ ઇક્વલ ટુ જી એની એમ આર ક્યુબ ઇન્ટુ આર, એટલે અહીંયાથી આ કેન્સલ થઈ જશે. તો હવે લાસ્ટ એન્ડ ફાઇનલ સૂત્ર, એફ ઇઝ ઇક્વલ ટુ જી એની એમ અપોન આર સ્ક્વેર. અલા વાલા ભૂલકાઓ, સમજાય છે ને મારી વાત? બસ આ સૂત્ર જો તમને મળી ગયું તો હવે ચિંતા કરવાની આવશ્યકતા તમારે રહેતી નથી, કીધું ને? બસ તો હવે પછી મારે ગુરુત્વ પ્રવેગ જોઈએ, એટલે અહીંયા લખવું પડશે કે જે પદાર્થ પર બળ લાગે એ પદાર્થ પર જેના વડે બળ લાગે છે એના તરફનો ગુરુત્વ પ્રવેગ હોય. અહીંયા બળ પૃથ્વી લગાડે છે અને એની બહારના પદાર્થ પર, તો આવા પદાર્થમાં ઉદ્ભવતું ગુરુત્વ પ્રવેગ જી હોય તો સૂત્ર લખી શકીએ, પરંતુ બળ એફ ઇઝ ઇક્વલ ટુ એમ જી. સમીકરણ નંબર સાત, સમીકરણ છ અને સાત પરથી mg is equal to g m e m upon r square. mm કોણ? તો આના ઉપરથી એકદમ સરસ મજાનું સૂત્ર મળી ગયું તમને, ગુરુત્વાકર્ષણના પ્રવેગનું, અથવા તો ગુરુત્વ પ્રવેગનું સમીકરણ નંબર આઠ. હવે આનું અર્થઘટન કરવું બહુ જરૂરી છે, અર્થઘટન કરવું જરૂરી છે.
કેપિટલ જી અને સ્મોલ જી માં ફરક છે એ પણ સમજાવીશ, એને લગતા મુદ્દા પણ કહીશ, અને આખો તફાવત ક્લિયર થઈ જવો જોઈએ તમારા માઇન્ડમાં. આગળ જે મેં થિયરીમાં કીધું ને વાક્ય કે કેવેન્ડિશે પૃથ્વીનું વજન કર્યું, તો અહીંથી થયું હતું ભાઈ, એ થિયરીમાં ખરેખર નહોતું એ સેન્ટેન્સ, અહીંયા છે કે વજન કર્યું એવું. કેમ? તો કે આ એમી અને આરી તો ખબર જ છે, શું નહોતું ખબર? તો કે જી. હવે કેવેન્ડિશે તમને જી શોધીને આપ્યા, તો તમે જી શોધી નાખે, જી શોધો એટલે એમજી કરો એટલે વજન મળી જાય ભાઈ પૃથ્વીનું, વજન એટલે વજન મળે. બીજી વાત, આપણે એવું કહીએ છીએ કે પૃથ્વી વિષુવવૃત્ત પાસે સહેજ પહોળી છે અને ધ્રુવ પ્રદેશ પાસે સહેજ સંકોચાયેલી છે, એટલે એક્ઝેક્ટ વર્તુળાકાર નથી. પૃથ્વીનો જે આકાર છે એ આવું કંઈક છે, આ ત્રિજ્યા વધારે છે અને આ ત્રિજ્યા ઓછી છે. એટલે આ બેનો ફરક શું છે ખબર? જો હું આ ત્રિજ્યાને આરી કહું અને આ ત્રિજ્યાને આરી ડેશ કહું, તો આર ઈ ઇઝ ગ્રેટર દેન આરી ડેશ. અને આ ડિફરન્સ કેટલો છે ત્રિજ્યાનો? તો કે આ ડિફરન્સ છે 21 કિલોમીટર. મતલબ શું થયો ખબર પડી? કે પૃથ્વીની ત્રિજ્યા વિષુવવૃત્ત પાસે 21 કિલોમીટર વધારે છે, કોના કરતા? ધ્રુવ કરતા. આવી કન્ડિશનમાં ત્રિજ્યા વધારે તો ગુરુત્વ પ્રવેગ ઓછો, મતલબ અહીંયા ગુરુત્વ પ્રવેગ ઓછો છે, જેમ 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 ઉપર જાઓ એમ ગુરુત્વ પ્રવેગ ઘટતો જાય છે. હવે ઘટીને કઈ ઝીરો થઈ જાય છે એવું નથી ભાઈ, આ ડિફરન્સ બહુ જ માઇનોર છે. મને તમને તો ખબર જ ના પડે, મને અને તમને આ વાતની ખબર જ ના પડે, પણ આ તો પ્રાયોગિક પરિણામો આની સાથે સાંકળવામાં આવ્યા ત્યારે ખબર પડે. ઓકે, પહેલી વાત. બીજું, પૃથ્વીની સપાટી પર બધે જ જી લગભગ અચળ લેવામાં આવે છે અને આ જીનું મૂલ્ય તમને ખબર જ છે મારા વાલા મિત્રો, 9.8 મીટર પર સેકન્ડ સ્ક્વેર, અથવા જી ઇઝ ઇક્વલ ટુ 980 સેન્ટીમીટર પર સેકન્ડ સ્ક્વેર. આવી રીતે એનું મૂલ્ય અચળ છે એ લેવામાં આવે છે. પૃથ્વીની સપાટીથી ઊંચાઈ સાથે અને ઊંડાઈ સાથે ગુરુત્વ પ્રવેગમાં ફેરફાર થાય છે. કેમ? સમજી શકો છો, આરી બદલાય, અહીંથી બહાર જાઓ તો વધે, અહીંથી અંદર આવો તો ઘટે છે, આ જી ઉપર કંઈક અસર થાય છે. એ શું અને કેવી અસર થાય છે એ પણ થિયરીમાં જોવાનું છે. આના પછીની તરત ની થિયરી છે. ઓકે, બીજી વાત, કેપિટલ જી અને સ્મોલ જી માં શું ફરક? તો પહેલો ડિફરન્સ, કેપિટલ જી ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક છે, સ્મોલ જી ગુરુત્વ પ્રવેગ છે. બીજો ડિફરન્સ, કેપિટલ જી અદિશ છે, સ્મોલ જી સદિશ છે, અને તેની દિશા જેના વડે ગુરુત્વ પ્રવેગ ઉત્પન્ન થાય એના કેન્દ્ર તરફની હોય છે. ત્રીજું, કેપિટલ જીનું મૂલ્ય બધે જ અચળ છે, સ્મોલ જીનું મૂલ્ય ગ્રહનું દળ અને ત્રિજ્યા બદલાય એ પ્રમાણે જી બદલાઈ શકે એમ છે. કેપિટલ જીનો એકમ તમે લખી શકો છો, આગળ લખ્યો તો થિયરીમાં એમાં પણ, સ્મોલ જીનો એકમ તો અહીંયા લખેલો જ છે, બંનેના પારિમાણિક સૂત્રો તમે લખી શકો એમ છો, રાઈટ? આવી ઘણી બધી માહિતી તમે આની અંદર તફાવતમાં મૂકી શકો છો. ડિફરન્સ તો જેટલા લખવા હોય એટલા, એટલે 100, 200, 500 ના લખાય ભાઈ, તમારા માર્ક્સ પ્રમાણે 2 માર્ક્સમાં પૂછ્યો હોય 4 લખવાના, 3 માર્ક્સમાં પૂછ્યો હોય તો 6 લખવા પડે, રાઈટ? તો દિસ ઇઝ ઓલ અબાઉટ ધી એસેલરેશન ડ્યુ ટુ ધી ગ્રેવિટી, રાઈટ? ઇંગ્લિશ મીડિયમથી ગભરાવાનું નહીં ભાઈ, વાંચવાનું તૈયાર કરવાનું ગુજરાતી મીડિયમમાં, પણ થોડું ઘણું ફ્યુચર સ્ટડી માટે ઇંગ્લિશ જરૂરી છે આપણે, હે ને? ઓકે વાલા બચ્ચાઓ, તો આની સાથેની સમજૂતી ક્લિયર થઈ? આગળ વધીએ, જોઈએ એકાદ ઉદાહરણ કમ્પ્લીટ કરી લઈએ આપણે, હે ને? ડિયર બચ્ચા માટે ઉદાહરણ એક લેવાની કોશિશ કરીએ આપણે. તો આ પહેલા ઉદાહરણમાં શું સમજવું છે તે જોઈએ. ઉદાહરણ એક તો કમ્પ્લીટ થઈ ગયો વાલા બચ્ચાઓ, આપણે તો સેકન્ડ જોવાનું છે, પેજ નંબર 187, ભાગ એક પૂરો થવા આવ્યો છે, હે ને? મજા આવે આપણને. ઓકે, શું કે છે? સમબાજુ ત્રિકોણ એબીસી ના દરેક શિરોબિંદુ પર એમ જેટલું દળ ધરાવતો પદાર્થ રાખેલો છે. એ ત્રિકોણના મધ્ય કેન્દ્ર જી પર મૂકેલા 2x m દળ પર કેટલું બળ લાગશે? બી
जो शिरोबिंदु ए पर नु दल बमणू करवामां आवे तो बल केटलू थशे एजी बीजी सीजी बराबर एक मीटर लो जुओ आकृति 8.5 हा आ दाखला माटे आकृति जरूरी नथी आपे पण खरा न पण आपे तमने तमारी रीते खबर पड़वी जोईए राइट तो सौथी पहला हूं आकृति ने तमने समझावानी कोशिश करीश राइट तो सौथी पहला संबाजू त्रिकोण मारा वाला मित्रों तो आ आपणी पासेनो संबाजू त्रिकोण थई गयो त्रिकोण नु नाम जे प्रमाणे आपणी पासे छे अहींया एक दल जेनु नाम एम अने ए अहींया बीजु दल जेनु नाम दल अने बी अहींया त्रीजु एम अने आने सी राइट एकदम मध्य केंद्र पर एनो मतलब के अहींया केटलु दल मूक्यु छे मारा वाला मित्रो तो के ट्वाइस एम दल छे अने आने जी एवं नाम आप्यु छे अने जोड़ती रेखा नो जो नानो नानो भाग नो विचार करो तो आवी रीतना थई जाय क्लियर आनी साथे ना बे ज वाक्य आवे आकृति में ए बी अने सी संबाजु त्रिकोण छे तेनी पर एम एम अने एम दल एटले के दरेक पर एम दल मुकेल छे तेना मध्य केंद्र पर ट्वाइस एम दल मुकेलू छे क्लियर समझाई गयु ओके हवे शू आवे नवी बात तो लखवानुं आवे के जी परना ट्वाइस एम दल पर ज याम पद्धतिनो उगम बिंदु रहेता देट मीन्स मारा वाला मित्रों अहींयाथी आ दिशा प्लस एक्स तो आ दिशा माइनस एक्स राइट एवी ज रीते अहींयाथी आ दिशा माइनस वाय एवी ज रीते अहींथी आ दिशा प्लस वाय देट्स इट हवे बराबर जुओ के आ आखो खूणो 60 नो हतो तो वाला बच्चाओ आ खूणो 30 नो थाय राइट एवो आ खूणो पण 30 नो ज थाय हवे तमे जोई शको छो आ रेखा ने आ रेखा समांतरे थाय तो आ खूणो पण 30 नो ज थाय एवो आ खूणो पण 30 नो ज थाय करेक्ट बस આવી માહિતી તમારી પાસે આવી જાય આ પણ 30 નો કેમ તો કે ઝેડ આકારના અંતર્ગત ખૂણા સરખા આ પણ ઝેડ આકારના અંતર્ગત ખૂણા સરખા બે સમાંતર રેખાઓની છેદિકા આવા બધા ઘણા બધા તમે કન્સેપ્ટ ભૂમિતિમાં શીખ્યા છો અહીંયા જસ્ટ એનો ઉપયોગ કરવાનો તો પહેલા ત્રણ વાક્યો ક્લિયર થઈ ગયા હવે પછી તમારી સમજૂતી માટે હું અહીંયા વાક્ય લખું છું એ ધ્યાન રાખજો જી પરના ટ્વાઇસ એમ દળ પર બાકીના દળ વડે લાગતું પરિણામી બળ જી પરના ટ્વાઇસ એમ દળ પર બાકીના દળ વડે લાગતું પરિણામી બળ તો હું અહીંયા લખીશ એફ ઇઝ ઇક્વલ ટુ કોના વડે બળ લાગે તો કે એ વડે કોની ઉપર જી તો એફ જી એ પ્લસ સદિશો બધા પ્લસ એફ જી બી પ્લસ એફ જી સી સમીકરણ નંબર એક આ કન્સેપ્ટ મારો જવાબ છેલ્લો આના ઉપરથી મને મળી જશે હવે મારે આ એક બે અને ત્રણ ના સૂત્રો લખવાના બધા જ દળ ના એ બી અને સી પરના બધા જ દળના અંતરો ટ્વાઇસ એમ થી સમાન અંતરે છે બરાબર ધ્યાન રાખજો હવેના વાક્યો અગત્યના છે એ બી સી પરના તમામ દળના અંતરો ટ્વાઇસ એમ થી જી પરના ટ્વાઇસ એમ દળ થી સમાન છે જે કેટલા મીટર છે એક મીટર આપણને કહી દીધું જે એક મીટર છે ક્લિયર માટે બધા જ બળના મૂલ્યો સમાન મળે બધા જ બળના મૂલ્યો સમાન મળે દિશા સમાન નહીં મળે મૂલ્ય સમાન કીધા રાઈટ આ બળના મૂલ્યો કેટલા થાય તો કે એફ જી એ એફ જી બી એફ જી સી ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ જે છે એના પ્રમાણે જી એમ વન એમ ટુ અપોન આર સ્ક્વેર તો અહીંયા આ સૂત્રમાં હું લખી શકું છું પહેલું દળ એટલે ટ્વાઇસ એમ
बीजु दल एटले एम अने ना छेद मा एक नो वर्ग। हवे तमे एक नो वर्ग लखो के ना लखो इट डजंट मेक एनी डिफरेंस राइट। तो तमारे ए दड़नी चिंता करवानी रहती नथी, एक नो वर्ग एटले एक ज लखशो तोय वांधो नथी राइट। हवे आपणे सदिश स्वरूप जोईए छे राइट, ध्यान राखजो। हवे ए वडे अथवा ए परना एम दड़ वडे ट्वाइस एम दड़ पर लागतू बल, वाला बच्चा सूत्र एफ जी ए दैट इज इक्वल टू आ ए आनी ऊपर बल लगाड़े छे, ए आनी ऊपर बल लगाड़े छे ऊपर तरफ नी दिशा वाई दिशा ने वाई दिशा नो एकम सदिश जी कहे। तो सूत्र तो हूं आज लखीश जी ट्वाइस एम एम वन स्क्वेर, स्क्वेर ना लखो तो कोई ना नहीं ज पड़े, जे कैरेट समीकरण नंबर बे। समझाय छे? हवे एवी ज रीते बी परना एम दड़ वडे ट्वाइस एम दड़ पर लागतु बल। हवे ध्यान राखजो आनी दिशा मारे जोईशे, तो आ बल ने मैं नाम आपी दू पहला एफ जी ए, आ बल ने नाम आपी दो एफ जी बी। मतलब बच्चा एफ जी बी क्या चरण में छे? तो चरण विचारो पहलो बीजो त्रीजो अने चौथो। तमारी जानकारी तकलीफ तमने ना पड़े एटला माटे आ चार चरण, आ बल अहीं थी आम मैं मूकी दीधो, आ खूणो त्रीस नो थई गयो, आनु नाम छे एफ जी बी। आनो आ तरफ नो घटक लखी शकाय एफ जी बी कॉस थीटा, एवो आ घटक लखी शकाय एफ जी बी साइन थीटा। पण आई माइनस आवशे, आ पण माइनस आवशे, अने लखीश आई केरेट अने लखीश जी दैट्स इट। तो हवे अहीं सूत्र लखीश एफ जी बी दैट इज इक्वल टू, मूल्य तो सरखू ज रहेवानुं छे मारा वाला भूलकाओ, ऑलरेडी कही चुक्या छीए तमने वन ब्रेकेट में आ वात मारे लखवी पड़शे। હવે એફ જીબી ને એફ જીબી મેં બહાર લઈ લીધા બરાબર છે, સાથે સાથે હું માઇનસ નિશાની પણ ઓકે અંદર આપી દઉં, ચાલો માઇનસ અહીંયા આવશે કોસ થર્ટી આઈ કેરેટ માઇનસ સાઈન થર્ટી જી કેરેટ સમીકરણ નંબર ત્રણ। કન્સેપ્ટ બને એટલા ક્લિયર કરો, દાખલાને ગોખવાની જરૂર નહીં પડે રાઈટ। ત્રીજું સી પરના એમ દળ વડે ટ્વાઇસ એમ પર લાગતું બળ એફ જી સી। હવે આવી જ આકૃતિ હું તમને ફરીથી દોરીને આપું, તમારે કન્સેપ્ટ ક્લિયર થઈ ગયા પછી આ બધી ઝંઝટમાંથી છુટકારો જ મળી જશે એફ જી સી। પણ વાલા બચ્ચાઓ એક વખત તો તમારે પ્રયત્ન જરૂર કરવા, છોડી નહીં દેવાનું કશું જ રાઈટ। હવે જુઓ આ ચોથા ચરણમાં ત્રીસ ડિગ્રી થઈ ગયું, પહેલું ચરણ બીજું ચરણ ત્રીજું અને ચોથું, ચોથામાં કોસ પ્લસ અને સાઈન માઇનસ ઓલ યાદ છે ને, ઓલ એસ ટી સી, આ જે લખ્યું એ પ્લસ બાકીનું માઇનસ, ઓલ એટલે બધા પ્લસ, એસ એટલે સાઈન પ્લસ, ટી એટલે ટેન પ્લસ ને સી એટલે કોસ પ્લસ, મતલબ આ દિશાનો ઘટક એફ જી સી કોસ થર્ટી પ્લસ થઈ ગયો, એવો અહીંયા એફ જી સી સાઈન થર્ટી બરાબર માઇનસ। મૂલ્ય તો સરખું જ લઈશ, જી ટ્વાઇસ એમ એમ અપોન વન, સ્ક્વેર નથી લખવો મારે પહેલું પદ, જો આ જી સી વાળું બહાર આવી ગયું એટલે અહીંયા આવશે કોસ થર્ટી આઈ કેરેટ માઇનસ સાઈન થર્ટી જી કેરેટ સમીકરણ નંબર ચાર। પાલા બચ્ચા માટી આનું ક્લિક લીધા કરવાનો બરાબર ને, કન્સેપ્ટ ક્લિયર થઈ જાય તમને કોઈ તકલીફ ના પડે। આવી બધી વસ્તુઓ ક્યાંય સમજાવીને ના આપે, ટીચર જ સમજાવી શકે ઓકે। માટે સમીકરણ એક પરથી એફ ઇઝ ઇક્વલ ટુ, હવે બધામાં સરખું છે કોમન લઈ લો, તો જી ટ્વાઇસ એમ એમ અપોન વન, વાલા બચ્ચાઓ આની અંદર બાકી રહ્યું જે કેરે માઇનસ કોસ થર્ટી આઈ કેરેટ માઇનસ સાઈન થર્ટી જે કેરેટ સોરી આ આઈ કેરેટ ના જે કેરેટ, હવે આ પ્લસ છે પ્લસ કોસ થર્ટી આઈ કેરેટ માઇનસ સાઈન થર્ટી
साइन सॉरी कॉस माइनस है ने कॉस प्लस से बिल्कुल कैंसल माटे सदिश एफ इज इक्वल टू जी ट्वाइस एम एम अने वाई जी कैरेट ना जी कैरेट ज रहेशे साइन थर्टी तो के माइनस वन बाय टू जे कैरेट आप साइन थर्टी आप माइनस तो माइनस वन बाय टू जे कैरेट दैट्स इट इज इक्वल टू जी ट्वाइस एम एम अपॉन वन राइट जी कैरेट वन बाय टू अर्धो अने अर्धो एक आखू थी जाए कि नहीं तो माइनस जे कैरेट वाला बच्चा जे प्लस ने जे माइनस जीरो तो आ मतलब इज इक्वल टू जी ट्वाइस एम एम वन अने एनी साथे जीरो मतलब शु तो मतलब थई गयो एफ बराबर जीरो एनो मतलब शु मतलब एम बधा जे दळ छे एना कारणे एनु परिणामी बळ शून्य थाय एटले के जी परना ट्वाइस एम दळ पर परिणामी बळ शून्य वाला बाळको अहींया कंसेप्ट क्लियर थवानो आटलू समझवू पड़े तमने हवे पाछो बीजो प्रश्न पूछ्यो छे हो शुं पूछ्यो छे बीमा जो शिरोबिंदु ए परनो दळ बमणू करवामां आवे तो शुं थाय राइट आ तो बधुं भाई ओ मारा वालाओ एमां शोध्यो बीमा जो शिरोबिंदु ए परनो दळ बमणू करवामां आवे तो मात्र ए वडे जी पर लागतुं बळ बमणू थाय बाकीना बी अने सी वडे लागता बळ न बदला माटे एफ जी ए नाम आपी दीधुं ए डैश दैट इज इक्वल टू आमां आ दळ डबल करवानी वात आवी तो एफ जी ए डैश इज इक्वल टू जी ट्वाइस एम वन जे कैरेट समीकरण नंबर पांच हवे आ स्थितिमां माटे जी पर ना ट्वाइस एम दळ पर नू परिणामी बळ वाला बच्चाओ एफ डैश फेस इज इक्वल टू एफ जी ए डैश प्लस एफ जी बी डैश प्लस एफ जी सी डैश सॉरी अहीं डैश नहीं हो भाई ओ वाला मित्रों अहीं डैश नहीं राइट हवे फरक शू पड़े तो के हूं सीधो अहीं आई जईश सीधो अहीं इज इक्वल टू जी कॉमन शू लीधो ट्वाइस एम एम अने वन समझी लेजो बराबर अहीं जेनी जग्याए डबल थई गयो एटले मारी पासे जवाब आवशे टू जे कैरेट आ जे अने आ जे तो वन थवाना ज छे तो अहीं थई जशे माइनस जे कैरेट हवे एक जे कैंसल थई जाय तो हवे एफ डेश बराबर सूत्र थई गयो जी ट्वाइस एम एम अपॉन वन अने एनी साथे जे कैरेट तो आ स्थिति में बल शून्य थयो नहीं अहियानु परिणामी बल शून्य ना थयो क्लियर थाय छे आटले सुधी हवे बल शून्य थयो नहीं दैट्स इट आपणे आटलू ज लखवानुं क्लियर शांति थी दाखला ने जोई लो गणी लो आवु लखो एटले त्रण मांथी त्रण पूरा राइट बस तो पछी टेक केर वांचता रहेजो तैयारी पुष्कळ करता रहेजो શિયાળો છે ઊંઘી ના જતા બહુ ઊંઘી ના જતા બહુ નહીં તો તમારું ક્વાક તમારું ડ્રીમ ઊંઘી જશે થેન્ક યુ સો મચ ટેક